सनी हमारी मारी देवी मारा दसमा द्वार ना दीवा मारा प्राण ना दो मारा प्राण ना दो मारी देवी मनसला श्वासन धनी वस्तीना हाड सांभळीनो हाकिम हाडनो धणी हाडनो हाकिम શું કામ ગવાનો છે ખબર છે આ હાડના હાकिम માંથીથી આપણે એક ઝૂલણો ભાવથી બનાવ્યું મને લઈ જા માના મઢડાની માં બુધાભાઈ देश होय प्रदेश होय हाव बाळी उमरनी अंदर उदरनी अंदर कोई कासो पाको थયું હોય ને देश विदेश ની અંદર નાનું મોટું એ સમયમાં ધરતી ઠકતી હોય ને તો દેવી વેલી મોડી એની માનની કરે મારી વસ્તી જાવ જાવ સપની ધૂળ લાગી લાગી દરિયામાં એને વહાડો बसलानी वादुरी मनजना बसानो मारा गणे नो गणे पण इना खाटामांथी नो काढे जुग जाय जुगना पाया जाय मरिया गम बाकी तलवारी रो परवलवानी मनादी मां बाप नी जन धर्म हाथे व्यवहार हाथो धर्म हाथो वस्ती हाथो मारी नाच हाथो जन हाड होनी नाख्या जेने वगड़ो वेठ्यो तड़को वेठो ताज वेठो आज बोल छे काल बोल छे मारू धर्म मारो तारण हार काय जीवવાનો રસ્તો બતાવો એ રાહ ઉમર પાકી જાય દિમ સુખિયા વાવી વાળી મનરાત સુખિયા મુક્યા સોળવા મનરાત સુખિયા મુક્યા સોળવા મનરાત लागी लाल करमनी लागी लाल मर कोले देवो तो मरी देवी ए मोरी आ तो मारा करमनी मारा भाग वदे ताये लख्याय वाले ए मारा करम भागले मंडा लेख मरी देवी तन धर्म ने दोष होय ते मरी देवी में दोष हो घड़ी घड़ी ना विघन हरे पल पल नी साया बन माने नो माने पण पवन नो वायरो वाय ने
એ જેમ આટો મારે ને એમ દેવી આટો મારે વસ્તી ભરતી પલે પલે સંભાળ વર્તાય નહીં દેખાય નહીં પવન વર્તાય પણ કોક દી નાભીમાંથી હાકો નાખીને કહેજો કે મારા બાપની દેવી મારા દીકરાને તાવ આવ્યો મારા દીકરાને માથું અને ડોક્ટરે હાથ જ્યારે ખેખેરી નાખીને ઊંચા હાથ લઈ લીધા હવે તારી દેવીને સંભાળ જો તારા ભગવાન અને એવા સમયની માનતો એ દવાખાનાની જગત માથે જગ્યા માથે ત્રણ પગથિયા પેઠીએ જ્યારે વસ્તીની સુરતા વહી જાય અને જ્યારે એક તાર બંધાઈ જાય તારે દેવી નાખી પાંખનો તાર માંડી જાય અમારી દેવી મારો વિશ્વાસી મારો વિશ્વાસી નું મત દરિયે વાળ તારા ભરોસે મારી દેવી આયા કરે દાદા ભાઈઓને ભાવ થયો ધર્મ ભાઈઓની જોકે ભૂવો કોને કહેવાય વસ્તી કોને કહેવાય દેવી કોને કહેવાય કેવું વસ્તીને પૂન પાડવું પડે કેવું દેવીને પૂન પાડવું ઈ આ વાણીની અંદર સમાયું છે વસ્તી વીરા દાદા પંચાવની ધરતી માથે નાના એવા દેવળે વસ્તી ભેગી થઈ સુગર કોઈ મારી નાકને બોલાવે ભાઈ મારી દેવી કેમ કરું છે મારો બાપ કેમ નંબરી હિસાબ કોઈ મારા તારાનો હિસાબ માંડ્યો હોય દેવીને સોપડીએ સડીને હિસાબ દેવા માંડી વસ્તી લે મળી આયા કેવું છે ભાઈ હારે વાદ માંડ્યો હગા હારે વાદ માંડ્યો મારી નાજ હારે વાદ માંડ્યો મારા તારાનો હિસાબ કરી દેવી કહેતી કહેવાની હતી ના કીધું અને કઈ રહેવાનો હિસાબ જે જગ્યા માથે લાવી દીધો વસ્તી બધી જર કઈ રહેવાનો હિસાબ દેવીને સૂટનું ખાવું મેળવી દીધું વાડિયા છોડવાના ધાટિયા લેવાના બુધાભાઈ વાડિયા છોડવે ને એના ધાટિયા લેવાના લેમણ એ વાડિયા છોડવે એની બોલીના કોકના જાનવર ઉભા કરે સૂટના ખાવાનું મોટી દાળ ખાય કંકુ ના જગ્યા માથે દેવીએ કઈ રહેવાનું આગ લાવ્યું અને વસ્તી એક પગે હાથ જોડીને ઊભી રહી મારી આટલા માણસ છે એની માલકોથી કોઈ ગુગલનો ગાંઠિયો તેલનો તરસકો તારી ઢાંકણી હવન હોમ કરે એવો ખરો કેમ વસ્તીનો ભાવ
એક બસે એક દેવીને પૂછવા માંડ્યા દને દને શ્રી ઢાકણીનો વ્યાવા દને મારી દેવી એકની માથે તારે શ્રી નો આવી બેની માથે તારે જોતા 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 તમામ પરિવાર હતું એકની માથે જાય મારી નાચ હોશિયાળી બની વસ્તી હોશિયાળી બની આ શું એક બાજુ તે વસ્તીને કહી રહેવાનો હિસાબ આપી દીધો તે કહી દીધું વસ્તીને છોડી દીધી અને આ વસ્તીની માલિકો કોઈ તારો કોઈને પાડે એવું નથી વાત કરતા કરતા એક થી બે થી 5 થી 8 થી મહિનાની જડું હોય કોઈ માણે પૂછ્યું કે ભાઈ કોઈ આમાં બાકી છે તારે કીધું હા વીરા દાદા વગડાની વાટે એક નાનું એવું ઝૂંપડું કરી અને 2 માણસ રહે તો બોલાવો વીરિયાના બીજામાં શું કે છે અને જેથી ભાઈઓ ભાવ રાખી અને વીરા દાદા પાણી ગયા જઈને ઉભા રહ્યા હાલો મારા બાપના દીકરીઓ મારા ભાઈઓ મારી દેવી કોઈ કાયદો ગાય કરવું છે દેવીના દર્શન કરવા વીરા દાદા માતાજીના મંદિરે આવ્યા મોઢે આવીને વિરાજમાન થાય છે કઈ રહેવાનો રાજુભાઈ હિસાબ લાવ્યો વીરા દાદા અને દેવીએ મારી નાતે અને વસ્તીએ કીધું લે મળે આ વીરિયા પાસે 5000 હાય વ્યવહાર હોપે ફટ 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 5000 માથે જાગતી માં એની માથે જી કે મારા વીરિયા હું દેવી સરી ઢાકાનો વ્યવહાર આપો લઈ લે અને તેદી વીરા દાદા હાથની કર જોડે ના પાડે છે મારે રવા મારું પાંદરનું કામ હું નિરાધાર માણા એકલ માણા આ તારી સરી ઢાકણી હું કોઈ મારી જીવ રવા દે મને વિદ્યા સરી ઢાકણી સુપ્રત કરી રવા દે મને વિદ્યા રવા દે મને દેવીને ગત મળે મને દેવીને પોરણું મળે મારો વિરિયો મારી જગ્યામાં આવી મારા હીરા ઘર સંદરવાના ભાથા ભીડે મને દેવીને લાગે મારી જગ્યા માથે મારા સંદરવા મારા સોરા મારા આબોસણ છે ને મારા વિદ્યા માથે સોવે ભાઈ વિડિયો ના પડે મારી દીવી રવા દે મારી દીવી તને દેવી હોય તો યા બોલે વસ્તી પડી માલિકોની બાવડું ડાલી લે મને વિરિયાને સિંહ મારવા દે મારી દેવી મને વિરિયાને ભુવા પણ દેવી નથી ધરમ વિરિયાનો વાત કરે છે વિરિયા સરી વજર ઢાકણી વજર મારા સંદર્ભમાં મારે કોને મારી શરીરનું વજન જીલેવું તો હોવું જોઈએ ઢાકણીનું વજન જીલેવું હોવું જોઈએ મારા આબોસણ જે છે એનું કુલ પાળે એવું તો હોવું જોઈએ
મારા વીરિયા તારા હોના હાડક્યા ભાળું છું એટલે તને કહું છું લઈ લે બટા હાથની કરદોડી ના પાડે દેવી બોલે મારા વીરિયા બોલને તું ઈ કે હું કરી દઉં મારી કીધી તું કરી દે મારા વીરિયા અને જેની ધર્મ ને કહે છે શું કહે છે કે ધર્મ પાએ ભુવાપણી લે એમાં ફરક દેવી ભુવાપણી આપે એમાં ફરક તું જો મને ભુવા બનાવતી હો તારી ઢાકણનો વ્યવહાર જો આપતી હો તો મારી હાડા તક વાતો મારી રહી તારે સાંભળવું બોલ બોલ મારો વીરિયા શું જો તું મને ભુવાપણી દેતી હોય તો અમારી વસ્તી રહી ગાંડી ગયેલી છે કોઈ હાલમાં ભૂલમાં આવે તો તારે એને હામી મીત માંડી આંખ ન ભૂલેલાને ભાન આપતું બીજું કે અમારી ભૂખી વસ્તી છે ને ધરાન ધાન દેવું અને હું વિડિયો મુખમાંથી બોલું તાર પાળી દેવું અને દેવી દેવી આગળ કહે છે કે માડી મને કુબો દે મારી વસ્તીને મન રાખી દે મારી વસ્તી ભૂખી તરસી નો હોવી જોઈએ મારી વસ્તી હોશિયાળ નો હોવી જોઈએ મારી વસ્તીના બંગલા હોય મને ભલે બંગલો હોય મને ભલે ઝૂંપડું હોય હાલ છે હવે ઈ ઝૂંપડું માંગવાનું કારણ છે પૈસા થાય ને પૈસા એટલે માણા પાસે લાખ થાય એટલે વિચાર આવે કે લાય લાખ ના 2 લાખ કરી દો 2 ના 4 કરી દો 4 ના 8 કરી દો અને ઓલો ટંકનું લાવીને ટંકનું ખાતું હોય ને એના સુવાસે દેવીનું સમરણ હોય દેવીને યાદ કરતો હોય કે મારી પૂર્ણતા મારો કોઈ આધાર તો મને ઝૂંપડું થઈ જાય મારી વસ્તીને બંગલા થઈ જાય पंसालो हाथनी कर रोड़ी बोले मेरी देवी मेरी वस्ती न नवे न तकरी देने माताजी व्यवहार होचो दादा भाईओ बधाए भेगा થઈ ઘર વખરીનો હિસાબ કરી અને घर वखरी मोटी जात नो घणो को देवा आपदा पई देवीए
વસ્તીનો મુઠ્ઠીદારનો કણુકો ખાધો અને પછી તો એવું બન્યું ભાઈ અવળા નાખે હવળા પર દાંતે ફોડવા દાણો નતો રેવા રાણા નતા ગામમાં સાપરું નતું વગડામાં ખેતર નતું એની જગ્યાએ દેવી નાણી થઈ ગઈ બધું યાદ માયા આપી માણા આપ્યા વ્યવહાર આપ્યા હારા મોટા ઘરના હગા ચારે ઘરા દેવીએ બેઠું દીધા ખાય પીવે ખુશીના દી ભોગવે એક સમય એવો આવ્યો ભાઈ એવો એક સમય આવ્યો સમય એવો બલવાન છે કે હારા હારા ઝુકાળ સમયમાં એવી તાકાત છે કે એક અજબ રૂપિયા સમય ભેગો કરી લે પણ અજબ રૂપિયામાં તાકાત નથી કે જેલો સમય પાછો લાવી દે સમયમાં તાકાત છે કે સમય કરોડ અજબો રૂપિયા તમને લાવીને આપી દે પણ રૂપિયામાં તાકાત નથી કે જેલો સમય પાછો લાવી દે પછી સમયની વેદના રહે બીજું કાંઈ નહીં વેદના રહે સમય આવી બોલ્યો મારી નાતી સમય આવી બોલ્યો મારી નાતી એ દાદા મારા થાય ને તારે દેવીનો ભાવ ભૂલાઈ જાય માણાની માયા ભૂલાઈ જાય ભાઈની માયા ભૂલાઈ જાય પછી ફટ પાંચ માણા હારા હગા આવી અને વાતો કરવા માંડ્યા હે ભાઈ તારા ઘેરે બંગલા અને ભુવાના ઘેરે સાપુ આનો ભેદ શું પછી ના તો હારા હોય હા હતા હોય બધાના દિમાગ સરખા ન હોય બધાની બુદ્ધિ કામ ન કરે અને એની અંદરથી બોલે કે ભાઈ ભુવા પાસે કઈક કરમ એના ઘરે અનાજ નહીં પ્યારવા લુગડું નહીં પગમાં પગરખું નહીં રહેવા રહેણા નહીં ગામમાં વ્યવહાર નહીં સીમમાં ખેતર મારી દેવી મારી દેવી મારી દેવી તો વસ્તીએ કઈક પુણ્ય પાડ્યું હોય છે તો મેળવી દીધું ભુવાના પુણ્યનું નથી હો ભુવા પાસે તો કઈક કરમ આવી લગર વગર રૂમને ભુવો હારો લાગે હારું લાગે નહીં મારી નાતી એ હારા લુગડામાંથી ફાટેલા સાચા મૂકી દે મારી નાતી પાંચ ભાઈઓ ભેગા થઈ કહેવા માંડ્યા કે તો આ વાત તો ભગવાન કરી પાંચ પતિ ભેગા થઈ અને વગડામાં જ્યાં ઝૂંપડું હતું ના વસ્તી હાલી નીકળ્યો ત્રણ ગામના સીમાડે આખે મોતિયો આવી ગયો ભુવાને થોડુંક ઓછું ભુવાના ઘેરે ડોશીમાં વરદ ઉંમર થઈ ગઈ છે નેદવા કરી નીત માને જોય ડોશીમાં કે ભુવા આ તારી પાસે તારી વસ્તી હરખે હાલી આવે છે
હુઓ તો હોળ કરાનો થઈ ગયો ગો હો મારી વસ્તી મારી પાસે મારી વસ્તી ને મારી દેવી માથે ભાવના લાગી મારી દેવી માથે પ્રેમ લાગ્યો મારી વસ્તી वो डोशीમાં વાત કરે છે હાંભળ હાંભળ આ મારા બાપની વસ્તી મારી દેવીની વસ્તી દેવી માથે ભાવના હુવા માથે ભાવના રાખી મારી વસ્તી આવે છે એને બોલવા દીજો ધીમી ગતિ આવી અને વીરા દાદા પંસાળાનું જ્યાં સાપરું હતું ના આવીને ઉભા રહ્યા છે હે ભાઈ બોલો બોલો મારા હસડ્યો મારી વસ્તી બોલો શું મારા વીર્યાની જરૂર પડી મારી વસ્તી કોઈ મુખમાંથી બોલતું નથી બધાએ મૂંગા વરત લઈ ઊંધું ગાલી બેઠા છે એમાંથી એક હળંગાયો હતો ને બોલ્યો દાદા માનતા લઈને નથી આવ્યા નિવજ લઈને નથી આવ્યા દેવી હાપી નથી તારે કે વસ્તીને એક મનમાં ભ્રમ ઊભી થઈ છે એ ભ્રમ લઈને તારી પાસે આવ્યા છે બોલો બોલો મારી વસ્તી મનમાં હોય કહી દો ને મારી વસ્તી મુદાશો નહીં તાણી હોય તો મને કયો મારી દેવીને હું કહું અને તેદી ભુવાની આગળ વસ્તી હે ભુવા અમે તમે ભાવેથી નવરંગો માંડવ કે તો વસ્તીના ઘેરે નવે ને દેવીએ કીધી અને મારા ભુવાના ઘેરે સાપરું તો ખોડ ભુવા પાસે કાંઈ કરે અમારે આવો ભુવો જોતો નથી વ્યાણ હાંભળતા આંખમાં ત્યાં ઉડાઈને દારૂ ચાલુ થઈ ને કપૂજી ખુદાને માં મારી વસ્તી અદાણ મારી દેવી મારી વસ્તી ને કપૂજી દે માં મારી વસ્તી મારા ગમેલી ઉભા કર હાલી મારી દેવી ના ગુનાહ દોષ નહીં હાલો હાલો છે મઢે જઈને આઠા છે મારી બેન આ વસ્તી ભેગી થઈને વાત કરે કે ભાઈ એવું ન હોય પુનારત તો ગરીબનું જ ગવાય અમીરનું ન ગવાય કોઈ પેઢીમાં દુઃખ જાય દુઃખના પાયા જાય અમીરનું પુનારત ન ગવાય ગરીબનું જ ગવાય અને ગમે એવો અમીર હોય ને એક વાર દેવીના નામનો ઓરતો લઈને આંખમાં આહુડું આવે ને એટલે એની આગળ ગરીબ હોવાય વસ્તી બોલે વસ્તીના મુખ માથે ભૂવો હાથ પે રવાજો બોલો માં બાપ મારી દેવીનું મઢ છે મારી દેવી કોક કાને સાંભળી જશે વસ્તી સાંભળે નહીં મારી રાજ
નાને નાને તત થતા મારી દેવી એક વસ્તી બે વસ્તી ઊભી થઈ અને ભુવાના ગાલમાં બે ત્રણ થપાટોના ઘા કરે અને મટની ઓસરીથી હેઠો પાડી દે. દાદા તારી જેવો ભુવો મારે જોતો નથી. આટલા માણસે ભુવો ઓસરી લઈ મારી વસ્તી ને પૂછી ફેરવમાં મારી દેવી રવા દે. એક દી બેસરી ઢાંકણી દીધી તેથી મેં કાયદો માંડ્યો મારી વસ્તી ને કહેવાય નહીં. મારી વસ્તી હાની કરવી જરૂર કરાય. વીરા દાદાના ઘેરે ડોશીમાં હતા માથાની વેણું તોડવાનું. બસ તારા ઘેરે આવો નહીં. વીરા દાદા મુખ માથે આડો હાથ રવા દે. મારી દેવીની વસ્તી છે. મારી દેવીને ભલામણ કરીમાં મારી દેવી સાંભળ છે ને નો થવાનો કરી નાખશે ઘડીકમાં હો. શું કે છે કે લાખોની હાનિ આવે પણ બાપના દીકરા માથે માનતા મનાય નહીં. બાપના દીકરાની હારે દેવસું લેવાય. બાપના દીકરા હારે ભાઈ દેવી કહેવાય. કારણ કે આગળનો જે તાગરો રહ્યો ને એને ધક્કો લાગી જાય. બધા ભાઈ બાપના દીકરાનો જે લોહી રહ્યું ને ધક્કો. વીરા દાદા કહે છે કે હવે આ કામમાં રહેવાય નહીં. મારા વિડિયાને જકારો મળ્યો. હવે અમારે અહીં રહેવાય નહીં. અને એમ કહેવાય છે કે પછડી ખંભે નાખી ધીમી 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 ગતિ હારી. એ મારી તારા પાલવે તારી વસ્તીને બાંધીને જાઉં છું અને નિમ ખેતરા. હવે મારે વિદેશી થવાના વારા આવ્યા. મારી તે મને દગો તો મને વિશ્વાસી વેડો મને કુવામાં ઉતારીને વરસ કાઢ્યા. હું ના પાડતો કે મારે વ્યવહાર નથી જોતો, મારે ધૂણું નથી. મારી દેવી માર દેવો દેવીનું નામાસન હવે આવશે. વાતની મજા તો હવે છે ભાઈ. બે જણા લાકડીનો ટેકો દઈ ધીમી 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 ગતિએ ગામના સીમાડે આવીને ઉભા રહ્યા. અને ગામના સીમાડે આવીને ઉભા રહ્યા ને મઢમાંથી દોશીનો રૂપ ધારણ કરી લાકડીનો ટેકો લઈને બહાર આવીને વીર્યાની વાય હાલી ગામને સીમાડે જઈને ઊભી રહી. હે મારા વીર્યા, ચા મને મૂકી દાદા. જે જગ્યામાં તમારો વીર્યો નહીં, મારો સેવક નહીં, મારો ભૂવો નહીં, ના હું દેવી. અરે માં તમે તાર મારા ભાંગલ વીર્યો, મારો ગરીબ વીર્યો નો ધારો વીર્યાની દેવી છે. હું પિતાની દેવી મેલડી સૌ બાપ. અને કોઈ મારી વસ્તી હામાં હેરું માંડે, કોઈ મારી વસ્તી હામો ટપોરો મારે, મારી વસ્તી હાની કડવી નજર કરે અને એનો હગડ લેતી પાછી પડું કદી મારી વક્તાની દેવીના નામનો સાડીઓ બાંધે. અને ગામના સીમાડે દેવી વાતો કરે. મારા વીર્યા, એક નાની એવી ટોપલી બનાવી, કંડિયો બનાય કે મને કંડિયા આવશો કે મારા વીર્યા કંડિયો તો બનાય પછી તમે
અને ઈ વાદી રાખે ને નાગ રાખવાનો કંડિયો જો આવડો આવે ટોપલો એવો ટોપલો વીર્યો ગામના સીમાડે બનાવ્યો અને તેદી દેવી કહે છે મારા વીર્યા એક મોરલી લે કે પણ મારું મોરલી ને શું પણ કે હું કહું કાય અને તેદી ગામને સીમાડે દેવી ઉગતાની દેવી રહીને નાગણીનું રૂપ ધારણ કર્યું નાગણીનું રૂપ ધારણ કરી અને ઈ કુડા કંડિયાની માલપુર હવા વેચની નાગણી લઈ લે મારા વીર્યા માથે કુડો કંડિયો લઈ લે અને શોક આવે શોકની માલપુર કુડો આ કંડિયો લ્યો એનું ઢાંકણું ઉઠાડીને પૂછડે મરાણીએ જો હવા વેચની નાગણી નો રમો તો તારા ભાઈ આવી નો આવી નાગણી કીજે જા એની માથેથી આ જુલનાની રચના કરી છે જ્યાં જ્યાં કવિઓએ કલ્પનાથી જે શબ્દો બનાવ્યા છે જે શબ્દો આપ્યા છે પ્રકાશભાઈ એની પાછળ મોટા મોટા રાજ ગાનારા બધાય ગાય પણ જેને બનાવ્યું છે ને એને વેદનાની ખબર છે કે એની માથે લખવાનું છે વસ્તી હાટુ દેવી સિંહણનું રૂપ લીધું છે વસ્તી હાટુ નાગણનું રૂપ લીધું છે વસ્તી હાટુ દેવીએ વાદળનું રૂપ લીધું છે વસ્તી હાટુ મયારણનું આ બધા રૂપ ધારણ કર્યા નાગણ બની રે મારી ડોગણ બની નાગણ બની રે મારી ડોગણ બની ઉગતાની દેવી યાદ નાગણ બની સિંહણ બની રે મારી સિંહણ બની આજ મારી જીવણી સિંહણ બની આજ આ જીવણી સિંહણ બની
માતાજી હે મારા વીર્યા તારી હાથું નાગણનું રૂપ ધારણ કરી સોકે ખેલ દર્શાવી દો કોઈ ચારાના દસ્યુ 10 પૈસા એક નવો બે નવો એ જમાના પછી સોકે નાગણી વીરા દાદા મોરલી વગાડે ઉંચડી વરાણી નાગણી રમતી એક નવો બે નવો 5 નવા 10 નવા એવા ધીમે ધીમે ગતિએ માયા ભેગી થવા માંડી હો ભાઈ પણ માયા ઉપડે ને એટલી થઈ દેવી ભેગી કેમ દીધી સૌની દેવી છે સૌની વ્યાણની દેવી છે સાયલાની જગત માથે જેદી ઠાકોર ભેંસ લઈ જાન જેદી ભગાદાદાને ખબર પડી કે માતાજીના દિવેલિયાની ભેંસ લઈ ગયા છે તેની દેવીને એટલું કીધું કે અમારે તું આયા નથી અને જો તું આયા હોય તો ભેંસ લઈ જા અને જો તું આયા ન હો તો તું મારો ધણી મટી ગયો તારી વગર મારે જીવાય હવે મારો પગ પાડો અને તેદી માતાજીએ છે ને મયારણનું ધારણ કર્યું વસ્તુ માથે દૂધના બેડા સૂતરા ઓઢણા ઓઢી મયારણનું રૂપ ધારણ કર્યું મ્યારણીએ ધીમી ગતિએ જઈને કે હે મારા પગલા દૂધ પી લે દૂધ પાવા આવી છે વગડાની માલિકો ભગા દાદા કે ભાઈ આયા આ તડકાની મારી દેવી નો હોય વૈદા અને મારી દેવી હોય તો રાજમાં જઈને ભેંસ નો હે દૂધ પાવું હોય તો ભેંસ લાય અને ભેંસ નું દૂધ એ મૈયારણ બની એ મૈયારણ બની એ ગોવારણ બની ભગલાની દેવી અણદાની દેવી
એક દી, બે દી, 3 દી, 5 દી, 100 મહિના, 12 મહિના, 2 વર્ષ, 5 વર્ષ દેવી નાગરનું રૂપ ધારણ કર્યું છે. મારા દાદા વીરિયા પંસાળાના દાઢી વધી ગઈ, ભગવો ભેગ ધારણ કરી લીધો. એ જોગીનું રૂપ ધારણ કરી લીધું છે. માથે ખડીયો હાલતા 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 એક દીનો સમય થયો. એમ થયું કે લાય મારી વસ્તી શું અને ગામમાં આવીને ઉભા રહે માતાજીના મઠે હારા હગાના હગા માયા મલગર બધું એક પૂર આવ્યું ને બધું તાણી કંગાળ વસ્તી ગામડે ગામડે ગોતની અંડો મારો ભૂવો ક્યાં દીવો મારો હાસો હીરો હતો પણ ભૂલ અને ભુવાને જકારા દઈ જગ્યા બહાર કાઢી મોટી ભૂલ કરી છે. ગોતવા મળ્યા પણ ઈ જડે એકવાર હાથમાંથી જાય જડે અને ત્યારે ધર્મને રેમની આવી ત્યારે વીરા દાદા જગ્યામાં પાછા માયાનો ઢગલો જગ્યામાં કર્યો. વસ્તી આવી વીર આમ ની તમારી આમ જ દેવીની હાની હાથની કર જોડી લે મળી એ આ તારી ભુવા શરીર હાકણી આપી હતી ને આ તારી સસનાઈ બોલમાં મારા વીરિયા મેં કંકુ જેવી શરીર હાકણી તને કપાળે સાસલો પાછી લેવાનું પણ મળી એટલી દીધી તેની કાયદે બંધાતા કે વીરિયા તારી વસ્તીમાં દક જો તો દક્ષક ને દેવીએ વસ્તીની વેળા પાડી પાછી દેવીએ વસ્તીની હારી વેળા લાવી અને ભાવેથી પછી દેવીને આપની કમાણીની મુઠ્ઠીદાર દેવા આપતા અને મુઠ્ઠીદારનો કણકો લાવી અને ભુવાના હાથમાં દે લે ભુવા આ તારી દેવી અને તને જ મુઠ્ઠીદારના કણકો દઈ દે. મારી દેવીનું માંડું મથા કર્યું મારી વસ્તીએ બે ઘડી મારી દેવીને વિદેશી કરી મારી વસ્તીએ સોકે સોકે મારી દેવીને વસ્તી હાથો કાશીદા કરવા પડ્યા. મારી વસ્તી સમજી નહીં આવેલા સમયને ઓળખ્યો નહીં મારી દેવીને ઓળખી નહીં મને ભુવાને ઓળખ્યો નહીં. મારા ગણવતને ધક્કો મારી મારી વસ્તી મને દેવીને મને ભુવાને મેળા જળ બનાવી મારી વસ્તી વસ્તી પગમાં પડે છે માડી કોટે કોટે અવગુણમાં ધરમ દિયાનો સમદર્ભ લેવાનો છે. જ્યારે મળે ને મહાસાગરના બેટમાંથી સડે પણ સેને ઈ નંદી કિનારા બધાય છે જેવો ઉભરાય ને એવો જ એની અંદર કમાય. આ મોટા પેટ વાળાનું કારણ છે એ કોઈથી સલકાય નહીં માંદા મૂકે નહીં એની મર્યાદા નહીં. દેવીને હવા પાલીનો નિરોધ દઈ એક માળાના મોતી થઈ અને મારી ઉગતાની દેવી મેલડીને ભાવેથી જમાડી અને
खाए पीवे खुशी ना भी हीरा दादा की वस्ती हीरा दादा अब हुआ नहीं वस्ती प्रेम ने वाको होती भाव आ कदे तमे आ इतिहास लगभग नहीं सांभळ्यो पंचाळनी धरती माथे आ इतिहास ठांगानी अंदर रातड़ी बॉम्बनी अंदर आ इतिहास इंसान जय माता दी।